ચિત્રોનું વૈવિધ્ય ખૂબ છે. એટલું જ કે અહીંયા ચિત્રોનો મેળો થયો સાથે ચિત્રકારોનો થયો, એટલે ખરેખર તો યંગ આર્ટિસ્ટોને એકબીજાના પરિચયની તક આજે ઊભી થઈ છે, એ મારા માટે સૌથી આનંદની વાત છે. અને આ સંસ્થા જેણે મુખવટે જેણે આ શો કર્યો એને એ રીતે અભિનંદન કે 50 જણને એક સૂત્રમાં પેલી માળા કરે ને એમ આખી માળા બને. આપણી સંસ્કૃતિમાં દીપ પ્રાગટ્યનું બહુ બહુ મહત્વ છે. અને બુદ્ધ ભગવાને કહ્યું છે કે અપદીપો ભવ, તું તારો દીવો બન. કોઈ તારો દીવો બનશે તે ચાલવાનું નથી. એક જૈન કથા છે કે એક ગુરુના બે શિષ્યો, એકના હાથમાં ફાનસ, ચાલવા માંડ્યા. રાત મોડી થઈ એટલે ગુરુએ કહ્યું ઉઠો જાઓ હવે. તો ચાલવા માંડ્યું તો એ એકની પાસે લેમ્પ હતો, એ બાયફર્કેટ થયો અને આ બાજુ ચાલવા માંડ્યો અને બીજો ફાફા મારવા માંડ્યો. એટલે પરાયા પ્રકાશથી છતાં આજે આ ગ્રુપ પ્રદર્શનનો ફાયદો ઉઠાવવાનો છે. શો તમને આશ્ચર્ય થશે કે આખી જિંદગી ચિત્રે તો સારું ચિત્ર કોને કહેવાય એની ખબર પડતી નથી. વાંગો કે કહ્યું છે કે સારું ચિત્ર કરવું ખૂબ અઘરું છે, લોઢાના ચણા ચાવવા જેવું છે. અને હું એ જાણું છું, હું એ જાણું છું કે સારું ચિત્ર કોને કહેવાય. એટલે તારા તો લોકો એને ગાડો કહેતા, વાંગો ગાડો, અને ગોળી મારીને મરી ગયો. પૈસો કોઈએ આપ્યો નહીં, કોઈએ ચિત્ર ખરીદ્યું નહીં, પણ એ જાણતો હતો. અને ખરેખર એક દિવસ એવો આવ્યો કે જ્યારે બધા ચિત્રો એ છોડીને ગયો હતો એના ભાઈને ત્યાં, અંધારી રાતે નીકળ્યો ખિસ્સામાં પાય નહીં, ચાલુ ગયો. અને પછી એ જિંદગી તો તમે પણ જાણો છો, પણ એણે એક ચિત્રે રાખ્યું. અને છેલ્લા બે વર્ષમાં એમ લખે છે લેખક કે એને ખબર પડી ગઈ હોય, ખબર પડી જાય હા મારું મૃત્યુ આવવાનું, એને મને ખબર પડશે જોવું, ખબર એને ખબર પડી હોય તો એણે છેલ્લા બે વર્ષમાં 200 ચિત્રો કર્યા. આજે એની ગેલેરી ભરચક છે અને હોલેન્ડમાં જે જાય તે જોવા જાય. એ કોઈની પાસે પછી શીખવા નથી ગયો. આચાર્ય રદેશ કહે છે કરના હી જાનના હૈ, કરવું એ જાણવું. તમે કરો, રોજ કરો, રોજ કરો. તમારી પર્સમાં સ્કેચબુક હોવી જોઈએ. આજે આ નવું સજેશન છે જે ચિત્રકારો છે એ લોકોને કહું છું કે તમારી પર્સમાં સ્કેચબુક હોવી જોઈએ. તમને જે કંઈ નોંધવા જેવું લાગી જાય, આમ રસ્તે જતા હોય ને બે કૂતરા લડતા હોય તો એનું સ્કેચ કરી લો. મહેન્દ્ર પંડ્યા એનું અદ્ભુત શિલ્પ બનાવ્યું છે. મહેન્દ્ર પંડ્યા ગુજરી ગયા. એટલે ફોટોગ્રાફ છે, ફોટોગ્રાફ પહેલાંની સ્ટેજમાં હાથથી જ્યારે સ્કેચ કરો, પાડો ફોટોગ્રાફ. હવે આ જમાનો છે ખિસ્સામાં, મારા ખિસ્સામાં મોબાઈલ છે. તમે તમારી સ્મરણ સંહિતા, એને સ્મરણ સંહિતા કહેવાય, એ થશે. અને તમે ચિત્ર માટે વિષય શોધવા નહીં જવું પડે. એક લેખકે બહુ સરસ વાત કરી છે, એ વાત પૂરી કરીશ. એટલે પેઇન્ટિંગ કેવું હોવું જોઈએ બહુ અઘરી વાત છે. તો એ ટૂંકોને ટચ કહે છે કે ધ પેઇન્ટિંગ શુડ બી સચ ધેટ વન મે ફોલ ઇન લવ વિથ ધ પેઇન્ટિંગ. જોનારો એને પ્રેમમાં પડી જાય. હવે સારું પ્રેમમાં પડવું એ પાછું અઘરું છે કેવું. એ તે વખતે ગણેશ કશું ભાન નથી રહેતું. એટલે કે તમે તમારા આત્મામાંથી ચિત્રો, બુદ્ધિથી નહીં. શરૂઆત કેનવાસ તમારી હા મેં હોય ત્યારે કઈ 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 કઈ
પણ પછી તમારું મન કામ કરે, પછી તમારું આંતરમન કામ કરે, એટલે સૌંદર્ય ભેગું કરવાનું છે. આ 25 ચિત્રો કે 50 ચિત્રો કે 70 ચિત્રો છે એ જોતી વખતે તમે જે ફૂલોને જુઓ ને એ સૌંદર્ય ભેગું કરો છો, અને એનાથી તમારો આત્મા રીચ થાય. ચિત્રમાં રંગોનું સૌંદર્ય, રચનાનું સૌંદર્ય, લાઈનોનું સૌંદર્ય. સૌંદર્ય શું પાછું એ એમ નહીં કરીએ એ પાછું આખું વ્યાખ્યાન બાંધી, પણ એ આ બધું જોવાથી કે આ દિવસો દરમિયાન તમારું ચિત્ર જોઈ લો, પછી તમને કયું ગમે છે એ જોશો ને, એટલે એમાંથી જે તત્વ છે સૌંદર્યનું એ તમારામાં આવશે. આ 50 જણનું જે મધમાંથી ભેગું કરે ને એનાથી રીત જશે. હું જીવ્યો, રિટાયર થયો ત્યાં સુધી એટલું કામ નહોતું થયું, પણ ત્યાર પછી સખત કામ થયું. આજે કોઈ આવીને મારી પાસે માગે કે 500 લેન્ડસ્કેપ જોઈએ તો ગાછે નેચરમાં એટલું રખડ્યો છું, ઘરમાં બેઠે બેઠે ચિત્રો ના થાય. યુ મસ્ટ મૂવ ઇન ધ સોસાયટી, યુ મસ્ટ મૂવ વેર એવર યુ સ્ટે, યુ મસ્ટ ગો ટુ ધી નેચર. એટલે એમ આ, અને મેં બહેનને કહ્યું કે આ દિવસો દરમિયાન આમાં જે બહુ સારું કામ કર્યું હોય એવાનું 3 દિવસ પછી ડેમોન્સ્ટ્રેશન રાખો, એટલે કામ કરવાનો રસ્તો ખબર પડે. ઘણા ચિત્ર કરે પણ એનો સાચો રસ્તો જડતા બહુ વાર લાગે છે. અરે ઇમ્પ્રેશન મગજમાં હોય છે, એ ઇમ્પ્રેશન કાગળ પર લાવતા કેટલાકને નાકે દમ આવે, કેટલાક રમત કરે. આજે બેંગ્લોર સાહેબના જોયેલા ચિત્રો કે રસિકલાલ પરીખના ભૂલી શકતો નથી. અહીંયા આવ્યો 3 દિવસ પહેલાં, છેલ્લી વાર 3 દિવસ પહેલાં મારી પાસે શોભાલાલ શાહના ચિત્રો છે, એ લટકાયા મારી જાતે, ઉનાળામાં લટકાવાય વોટર કલર. એમાં એક આવી તાસકમાં પૂજાનો સામાન લઈ જતી બાઈ છે, સૌંદર્યનું ની વાત નથી કરતો, પણ એનો જે ચહેરો છે તે મેં કહ્યું તેમ આપણી જાત ભૂલી છે. પછી રંગ તો કે એક યલો ઓકર ટુ બ્લેક, હોઠમાં જરા રેડ, અહીંયા જરા યલો, ઘરેણા નહીં. પણ કેટલા વર્ષોથી ખરીદેલું છે, 20 વર્ષ પહેલાં, પણ હું ત્યાં ઊભો રહું ને એટલે ડાચું ફાડીને આમ જોયા કરું, ખસી ના શકું. એ સોમાલાલ શાહની સિદ્ધિ, એટલે તમે માસ્ટર આર્ટિસ્ટના ચિત્રો જોડેલો, એમાંથી તમને ઘણું મળશે, અને તમારા સૌના પ્રગતિની મારી શુભેચ્છા છે. થેન્ક યુ.